હેલો, કેમ છો મારા મસ્ત દોસ્તો? આજે હું ફરી આવી ગઈ છું બાવળમાં ફરવા અને આજે થવાનું છે બહુ જોરદાર કામ. ચૂલા પરની ચાનો ટેસ્ટ જ અલગ આવે અને રોટલી પણ મસ્ત ફૂલે છે. ઘરે ગેસ ખતમ થઈ ગયો છે એટલે હવે દેશી ચૂલો જ આપણો સહારો છે. તમે વિચારો હું અહીંયા શું કરવા આવી છું? અરે મિત્રો, હું તો લાકડા લેવા આવી છું. પણ મિત્રો, અહીંયા નાના નાના લાકડા બહુ છે. મારે તો લાંબા લાકડા જોઈએ. મિત્રો, ગામમાં એક રમેશિયો રહે છે. બહુ આળસુ છે, પણ કામ આવે ત્યારે સિંહ બની જાય. હવે તમે ફરી ખોટું વિચારશો. હું તો રસોઈના લાકડાની વાત કરું છું. એક દિવસ મેં એને બોલાવ્યો અને કહ્યું, રમેશિયા, લાકડા લેવા આવ. રમેશિયો તો પહેલે કહે ચા પીવડાવ, પછી જ કામ કરવા આવ. પછી અમે બંને બાવળમાં ગયા અને રમેશિયો લાકડા કાપવા લાગ્યો. પાછળથી બકરું આવીને અમારું આખું લાકડું ખેંચી ગયું. ગામના લોકો ઊભા રહીને રમેશિયાને જોતા હતા અને સૌને બહુ હાસુ આવતું હતું. ધુમાડો એવો થયો કે આંખમાં પાણી આવી ગયું અને પડોશી દોડી આવ્યા. રમેશિયો બકરા પાછળ એવો દોડ્યો કે એની ચપ્પલ પણ તૂટી ગઈ. પાછી કાકી પણ બેસી ગઈ અને કહે, મને પણ એક કપ ચા આપજો. અમે કહ્યું, ના કાકી, અહીં તો માત્ર ચા બની રહી છે. એક કાકી દોડી આવી અને પૂછવા લાગી, ઘર સળગી ગયું શું? ગામમાં ચાની સુગંધ ફેલાઈ ગઈ અને બધા લોકો ત્યાં આવી ગયા. મિત્રો, ગામડાની મજા જ અલગ હોય. અહીં લોકો વાતોમાં જ કલાક કાઢી દે. કામ કરતા કરતા ગામના લોકો ગપ્પા મારવામાં વધારે વ્યસ્ત રહે છે. ગામના છોકરાઓ તો એને જોઈને વિડીયો બનાવવા લાગ્યા. પછી આખો કાદવ લાગ્યો એટલે રમેશિયો ભૂત જેવો લાગી રહ્યો હતો. રમેશિયો કહેતો તો, મારું મીમ ના બનાવતા યાર. પછી અમે ગરમ ગરમ રોટલી અને ચા બનાવીને મજા કરી. એક વખત રમેશિયો લાકડું તોડતો હતો અને સીધો કાદવમાં પડી ગયો. ગેસમાં એવો ટેસ્ટ ક્યાંથી આવે? દેશી રસોઈની મજા જ કંઈક અલગ હોય છે. સવારની ઠંડી હવા અને પક્ષીઓનો અવાજ સાંભળો તો આખો દિવસ સારો જાય. મિત્રો, તમે પણ ક્યારેક ગામડામાં ફરવા આવજો. અહીંની શાંતિ દિલ ખુશ કરી દે છે. અહીંયા શહેર જેવો અવાજ નથી, બસ શાંતિ અને કુદરતનો સુંદર માહોલ છે. ગામના લોકોની સાદગી અને પ્રેમ જ અહીંની સૌથી મોટી ખાસિયત છે. અહીં ચૂલા પર બનતી ચા અને રોટલીનો ટેસ્ટ ક્યારેય ભૂલી શકાય નહીં. દેશી ચૂલાની વાત જ અલગ છે. લાકડાની આગમાં જ સાચી મજા છે. રમેશિયો આજે પણ કહેતો હતો કે ગામની ચા પીધા વગર મજા નથી આવતી. સાંજના સમયે ગામડાની ગલીઓમાં ફરવાની મજા જ કંઈક અલગ હોય છે.